લીલ વ્યૂ તળાવનો પાણી વગરના વર્ષે કરોડોનો થતો ખર્ચો. પાણીમાં પાંચ લેક, ગાર્ડનમાં જાળવણીના અભાવે કોઈ તળાવમાં લીલ તો બાકીનામાં પાણી ટકતું નથી. શહેરના લેક ગાર્ડનોની હાલત જાળવણીના અભાવે નરકાગાર જેવી બની છે. પરિણામે એક ગાર્ડનોના ડેવલપ પાછળ વર્ષે દહાડે થતો કરોડોનો ખર્ચો પાણીમાં જાય છે. કોઈ લેકમાં પાણી છે પણ સમયાંતરે પાલિકા સફાઈ કરતી ન હોય વનસ્પતિ ઉગી નીકળે છે. વર્ષો પહેલા લેક વ્યૂ, ઉગત બોટનિકલ, સુભાષ ગાર્ડન, અલથાણ ગાર્ડન તથા કતારગામ શ્યામ પ્રસાદ મુખર્જી સહિતના લેક ગાર્ડનોમાં બોટિંગની સુવિધા હતી, પણ હાલ તળાવમાં પાણી ટકતું ન હોવાનો લૂલો બચાવ પાલિકા કરી રહી છે. પણ તળાવોમાં વારે માસ પાણી રહે માટે કોઈ પ્રયાસ કર્યા નથી. હાલ માત્ર શ્યામા પ્રસાદ મુખર્જી લેક ગાર્ડનમાં જ બોટિંગ ચાલુ છે. પાલ લેક ગાર્ડનમાં ટીપુએ પાણી નથી. આ લેકમાં ઐતિહાસિક હોપ પુલનો એક સ્પાન પ્રદર્શન માટે મુકાયો છે, પરંતુ પાણી માટે પાલિકાના અધિકારીઓએ કોઈ વ્યવસ્થા જ કરી નથી. મારું નામ સંજયભાઈ પટેલ છે. હું સ્થાનિક પાલ ગામનો રહેવાસી છું. આ જે જગ્યા પર આપણે ઊભા છીએ તે જગ્યાનું નામ છે પાલ લેક ગાર્ડન. હવે આ જે મૂળ કારણ છે, આમાં પાલિકા જે ગાર્ડન જે બનાવ્યું છે તે પહેલાં તળાવ હતું. એ તળાવ અમે ફૂલ તળાવ આ ભરતા લાખો લીટર પાણી ભરાતું હતું. એ પાણીનો અમે અજીરાના ગામો સુધી અમે આ ગામમાં પાણી પહોંચાડતા હતા કે જેથી એ લોકોને કામ આવે. હવે એ લોકોએ આ જે ગાર્ડન બનાવ્યું છે તેમાં તમે જો તો વૃક્ષારોપણ કર્યા છે, આજુબાજુ બધા વૃક્ષો છે, તેને એ લોકો એને બી પાણી નથી પાતા. તે આજે વૃક્ષો બી સુકાઈ ગયા છે, બંજર જમીન થઈ ગઈ છે. અહીંયા ઘડી કોઈ હવે ફરવા જેવો ક્રાઉડ પહેલાં જે છ વર્ષ પહેલાં જે બન્યું હતું ત્યારે ક્રાઉડ આવતું હતું. હમણાં હવે કોઈ ક્રાઉડ બી અહીંયા કોઈ ફરવા પણ નથી આવતું. બરાબર. હવે એમણે જે બનાવ્યું છે એમણે ઉલ્લેખ એવું કરેલો હતો કે ભાઈ તળાવ બનાવવાનો, લેક ગાર્ડન બનાવવાનો કે ત્યાં બોટિંગ બોટિંગ. બરાબર છે. એ રીતે એ લોકોએ બનાવવાનું પ્રોસેસ મૂકેલી હતી, પણ એવું કંઈ શું થયું નથી. આમાં આજ સુધી એક ટીપું બી એ લોકોએ પાણી ભર્યું નથી. આ કદાચ કુદરતી એ લોકોએ પાણી ભર્યું હશે તો વરસાદનું પાણી હશે. બરાબર છે. તે બી નહીં, પણ મારા ખ્યાલ પ્રમાણે એ લોકોને તારણ બી એવું આપે છે કે ભાઈ આમાં પાણી રહેતું નથી. હવે મારા ખ્યાલ પ્રમાણે પાણી રહી જ, કેમ કે અમે ગામોમાં અમારા આજે 15-20 વર્ષ અમે પહેલાં પાણી ભરતા હતા અને અમે પાણી અમે આ લોકોને પહોંચાડતા હતા. એટલે એમનું તારણ જે છે કે ભાઈ અમે પાણી અમે આમાં રહેતું નથી એ વાત તદ્દન ખોટી છે.